ટુ હેવ ફેથ ઇન અવર જ્યુડિશિયરી. પોલીસ કરપ્ટ છે કે આરટીઓ કરપ્ટ છે? તો આખું આરટીઓ કરપ્ટ નથી, આખું પોલીસ કરપ્ટ નથી. યોર ફેસ લુક વેરી ફ્રેશ, મેન્ટેન ધ સ્ટેન્ડર્ડ, સો આઈ એમ ગિવિંગ હાઈએસ્ટ માર્ક ટુ યુ અમોંગ ઓલ ધ કેન્ડિડેટ્સ, રાઈટ? કમિટી હેઝ નો ચાન્સ ટુ રિજેક્ટ યોર નેમ, રાઈટ? યસ, કમ કમ કમ. ગુડ આફ્ટરનૂન. બેસ. યસ, યોર ઇન્ટ્રોડક્શન. વોટ ઇઝ H09? H09. આર યુ કમ્ફર્ટેબલ વિથ ઇંગ્લિશ ઓર ગુજરાતી? સર, આઈ એમ કમ્ફર્ટેબલ ઇન બોથ, બટ વિથ યોર પરમિશન આઈ વુડ લાઈક ટુ સ્ટાર્ટ વિથ ઇંગ્લિશ. ઇંગ્લિશ? યસ સર. વાવ, ઓકે. વોટ ઇઝ યોર એકેડેમિક બેકગ્રાઉન્ડ? સર, આઈ ડીડ માય બીઈ ઇન ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન ઇન યર 2014. And after that, I did my MBA and passed out in 2016 from Symbiosis University, Pune. And I did my MBA in Telecom Management. And after that, I have been working with Vodafone Idea and currently with Infosys since last 5.5 years. Still you are with Vodafone? No, sir. For first 3 years, I was with Vodafone Idea. And last 2.5 years, I am with Infosys. Infosys. So Infosys is a good company. Why you are coming to the... local administrative jobs? Why? You are working at Gandhinagar? No sir. Infosys? No, Pune. There is no Pune. Infosys. It is back office in Gandhinagar. We have BPO unit here. Okay. I work in Pune. In analytics, yes sir. Yeah. So just because you are Gujarati, you want to come back to Gujarat? No sir. So there are a couple of reasons due to which I decided that my right place is in civil services. So when I went out since last 5.5 years, so after working in a corporate job and also simultaneously reading about things, what is happening around us, what are the problems our country is facing, let's say malnutrition or poverty or beggary. So based on that, I thought that if I'm able to empathize with those things and if I have a zeal to work towards their improvement, then I think if I be in this private job, I can still do it, but on part-time basis by joining an NGO, my impact would be limited. But if I want to have a wider impact on the lives of people and want to improve things around me, I think the right platform would be civil services. What is your choice in gas cadre? So in gas cadre, I would prefer SDM, followed by DYSP and followed by Assistant Commissioner, State Tax. Sell tax. State tax. Now we have SGST. Yeah, okay. What do you know about the responsibilities of the DYSP? So, prima facie, what I have known is there are three kinds of responsibilities. One is regarding maintaining law and order. Second is duties assigned in headquarters, which are administrative duties. And third is we have a DYSP appointed to look into the SC and ST related atrocities and cases. So these are three primary functions, and then we have several units like looking after the horse battalion, or we have dog squad. So I don't know in further detail about their each function. Acha. Minimum government, maximum governance. A concept khali keva purto hoy evu nathi lagto. અને ન લાગતું હોય તો તમારા ઠોસ કારણો મને કહો, ઉદાહરણ સાથે, કે ના આ માત્ર કહેવા માટે નથી ઇન્વર્ટેડ કોમાસમાં. નહીં સર, મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સનો મતલબ એ થાય છે કે સરકારનું મિનિમમ ઇન્વોલ્વમેન્ટ રહે, મિનિમમ મંત્રીમંડળ આપણું રહે અને મિનિમમ પ્રોસિજરો રહે. અને લેટ સે બેઝિકલી આપણે વી વોન્ટ ટુ મૂવ ટુવર્ડ્સ સિંગલ વિન્ડો ક્લિયરન્સ કાઇન્ડ ઓફ થિંગ. સો આપણે છેલ્લા 4-5 વર્ષથી ઘણા બધા ક્ષેત્રોમાં જોયું છે કે વિથ એડોપ્શન ઓફ ડિજિટલ ટેકનોલોજીસ ઘણી બધી પ્રોસિજરો ઓનલાઈન થઈ ગઈ, જે પહેલાં તમારે 4 ઓફિસે જવું પડતું હતું, હવે એ સ્ટ્રીમલાઇન થઈ ગઈ છે પ્રોસિજર. લેટ સે આપણે પાસપોર્ટનો એક એક્ઝામ્પલ લઈએ, તો પછી બેકારી નહીં આવે, બધે જ લાગુ પડે ને આ તો. પછી તલાટીઓની સંખ્યા ઘટાડવી પડે, મજૂરોની સંખ્યા ઘટાડવી પડે, ડેપ્યુટી કલેક્ટરોની સંખ્યા ઓછી કરવી પડે, મંત્રીશ્રીઓની સંખ્યા ઓછી કરવી પડે. હાઉ વુડ ઇટ બી? મને સર એવું લાગે છે કે સરકારનું કામકાજ, લેટ સે કોઈ SDM જોડાય છે, કોઈ ડેપ્યુટી કલેક્ટર જોડાય છે,
तो सरकार नो हेतु ई नथी के ई लोको ने एम्प्लॉयमेंट आपीए, सरकार नो व्यवस्थापन सरस एडमिनिस्ट्रेशन थाय एटले ई लोको ने लेवामां आव्या छे। तो भले आपणे मंत्रीमंडळ घटाड़ू पड़े, अधिकारी घटाड़ो पड़े, पण एनी समय आपणे बीजू एनवायरमेंट इकोसिस्टम क्रिएट करिए के ई कोई बीजी ऑपोर्चुनिटी ने मळे जॉबनी, सर्विस सेक्टर आपणे एक्सपांड करिए, मेन्युफेक्चरिंग एक्सपांड करिए। अच्छा, તમે ડેપ્યુટી કલેક્ટરના પ્રેફરન્સ આપ્યો છે? જી સર, ધેર આર વર્ડ્સ, ટુ વર્ડ્સ યુઝ્ડ ફોર ડેપ્યુટી કલેક્ટર ધેર, વન ઇઝ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ, અર્ધ ન્યાયિક સત્તાઓ આપેલી છે અને કામ કરે છે, જજમેન્ટ લે છે જમીનની બાબતમાં, બીજી બાબતમાં। સેકન્ડ વર્ડ ઇઝ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, એ મામલતદાર ને એની નીચેની કક્ષાના લોકોને આપે। પણ આ બે ડિફરન્શિએશન જે બે શબ્દ વચ્ચેનું છે, એક્ઝિક્યુટિવ અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, તો ખરા જ, આને તમે કેવી રીતે ડિફરન્શિએટ કરો છો? સર, આનો એક્ઝેક્ટ ક્લિયર આન્સર નથી, બટ વિથ યોર પરમિશન આઈ વુડ લાઈક ટુ ગીવ અ ટ્રાય। સો સર, એક હોય છે ક્વાસી જ્યુડિશિયલ સત્તાઓ, જેમ કે માનો કે પોલીસ કોઈ એની પાસે ફરિયાદ આવે પછી એક્શન લઈ શકે, વેરેઝ એસડીએમ પાસે એવું લાગે કે આ તત્વ છે જે પરેશાની કરી શકે, મુશ્કેલી કરી શકે સમાજની, તો એની પાસે એટલી સત્તા છે કે એની સામે અરેસ્ટ વોરન્ટ નીકાળી શકે। પછી કદાચ તમારી સમજ પાકી થાય, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર એવી જગ્યાઓ હોય છે કંપનીઝમાં, બરાબર, એનું ગુજરાતી શું થાય? કાર્યવાહક નિયામક, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, કાર્યવાહક મેજિસ્ટ્રેટ, હવે આના ઉપરથી કંઈ તમે સમજ ડેવલપ કરી શકો છો? નહીં સર। ફાસ્ટ ટ્રેક કોર્ટ કેમ જરૂરી છે? કહો સર, અમુક માનો કે ફાસ્ટ ટ્રેક કોર્ટ આપણે ટેમ્પરરી બેસિસ ઉપર ચાલુ કરી હતી, માનો કે વર્કલોડ આપણી કોર્ટમાં ઓલરેડી બહુ બધો છે, ગુજરાતનો આંકડો મને ખ્યાલ નથી, પણ નેશનલ લેવલ ઉપર આપણી પાસે 3.5 કરોડથી વધારે કેસીસ પેન્ડિંગ છે। સો ફાસ્ટ ટ્રેક કોર્ટથી આપણે ટ્રાય કરી કે જે નાના મોટા કેસીસ છે જેમાં ડિસ્પ્યુટની અમાઉન્ટ નાની છે, કે નાના મોટા કેસીસ જે હોય છે, સિવિલ પણ હોઈ શકે, ક્રિમિનલ પણ હોઈ શકે, તો એ આપણે કોઈ નવા આપણે જજોની નિમણૂક કરીને ફટાફટ નિકાલ કરી શકીએ। એવું ક્યારે કહેવાય? કોઈ પણ કેસ ચાલી રહ્યો હોય અને કોઈ જાતનું ડિસિઝન ન આવ્યું હોય ફાઇનલ, યા તો કન્વિક્શન યા તો એક્વિટલ, કોર્ટનો જ્યાં સુધી ચુકાદો ન આવે ત્યાં સુધી વી સે ધેટ ધ મેટર ઇઝ સબજ્યુડાઇસ। આપણા દેશનું જે ન્યાયતંત્ર છે, રિસ્પોન્સિબલ સિટીઝન, તમે શું સુઝાવ આપવા માંગો છો? હજી વધારે સારું થાય, ઓનલી ટુ ઓનલી સજેશન્સ। સો ફર્સ્ટ ઓફ ઓલ, જજીસની જો વેકેન્સી જે ચાલી રહી છે, આપણે જોઈએ તો અત્યારે હાઈકોર્ટમાં 40% વેકેન્સી છે નેશનલ લેવલે, ખાલી જગ્યાઓ જલ્દી ભરાય, સિમ્પલ, હા, અને અને સેકન્ડ એ છે કે કેસ સ્પેસિફિક, લેટ સે જેમ આપણી પાસે ફેમિલી કોર્ટ છે, જે રીતે ફાસ્ટ ટ્રેક કોર્ટ છે, એ રીતે કોર્ટ કયા ટાઈપના કેસ છે એ પ્રમાણે કોર્ટ કરીએ તો એ પ્રમાણે સારું એ। પણ હવે તો જજીસ એ વિવાદમાં આવતા જાય છે દિવસે દિવસે, વધુ ને વધુ જજીસ વિવાદમાં, શું લાગે છે આપને? સર, એનું એવું તો આપણે ન કહી શકીએ, તમે જેમ કહો છો, તો જજીસના કેસીસ આપણે છેલ્લા અમુક ટાઈમમાં જોયા, જેમ કે 2-3 વર્ષ પહેલા 4 સુપ્રીમ કોર્ટના જજે એક એના ચીફ જસ્ટિસ વિશે કીધું હતું, પણ એ બધા એલિગેશન હતા, પણ વી નીડ ટુ હેવ ફેથ ઇન અવર જ્યુડિશિયરી। કોઈ બની શકે કે આપણે જેમ કહીએ છીએ કે પોલીસ કરપ્ટ છે કે આરટીઓ કરપ્ટ છે, તો આખું આરટીઓ કરપ્ટ નથી, આખું પોલીસ કરપ્ટ નથી, એ જ રીતે જ્યુડિશિયરી પર અત્યાર સુધી લોકોને પૂરો વિશ્વાસ છે, પણ આવા અમુક જજીસના કારણે આપણે આખી જ્યુડિશિયર સિસ્ટમને બદનામ ન કરવી જોઈએ। આપણા રાજ્યમાં સૌથી વધારે આવક કયા ટેક્સમાંથી મળે છે? એક્સાઇઝ ડ્યુટીમાંથી। પેલા એક્સાઇઝ હતી મેન્યુફેક્ચરિંગ એક્સાઇઝ, જે હવે SGST થઈ ગયું છે। જીએસટી બીજા નંબરની આવક? નો આઈડિયા સર, નો આઈડિયા। અચ્છા, તમને ડેપ્યુટી કલેક્ટર તરીકે આરટીઓ ઓફિસમાં મૂકી શકો, મૂકવા હોય તો મારે મૂકાય? એઝ અ આરટીઓ ઓફિસર કેન આઈ પોસ્ટ યુ? સર, આઈ થિંક જીએસ ની અંદર જે કાંઈ પણ કેડર આવતી હશે એમાં કદાચ, ફોર એક્ઝામ્પલ, એનો મને આઈડિયા નથી, પણ ફોર એક્ઝામ્પલ સિવિલ સપ્લાયસ છે એમાં મૂકી શકાય એનો આઈડિયા છે મને, પણ આનો મને આઈડિયા નથી। આરટીઓમાં પણ મૂકી શકાય, સપોઝ તમને મૂક્યા, તમે અમદાવાદના આરટીઓ ઓફિસર છો, નાઉ ગીવ મી two changes you want to make within couple of months। પ્રથમ તો બધું અત્યારે ઘણી હદે RTO નું આપણે જે લર્નિંગ લાયસન્સ મેળવવાની પદ્ધતિ છે અથવા જે ફાઇનલ લાયસન્સની પદ્ધતિ છે એ આપણે ફેસલેસ કરી નાખી છે ઓટોમેટેડ, તો એનું સર હજી લૂપહોલ છે અમુક જગ્યાએ, જ્યાં એજન્ટો હજી તમને સેટિંગ કરાવવાની પ્રયાસ કરે છે, પૈસા ખાય છે, એ બંધ કરાવવાનું
पूर्ण तके करीश केम के हूँ मारा अधिकार मा जेटलू बनतो होय से ई बधा अमल करवानी कोशिश करीश पहला फेसलेस गवर्नेंस आवतो जाय छे केन गवर्नमेंट बी फेसलेस आई थिंक यस सो आई थिंक माय अंडरस्टैंडिंग ऑफ अ गवर्नमेंट इज अ फैसिलिटेटर प्रोवाइड इनफ फैसिलिटीज इन टर्म्स ऑफ इंफ्रास्ट्रक्चर इन टर्म्स ऑफ लॉज इन टर्म्स ऑफ रेगुलेशन सो दैट पीपल कैन लुक आफ्टर देर ओन वेलफेयर क्रिएट देर ओन ऑपॉर्चुनिटी सर डिग्री 8 डिग्री 15 मिनिट अने 0 सेकंड वाची शकाय बरोबर छे એનો મતલબ શું થાય આ સર કદાચ આપણું ગુજરાતનું લેટિટ્યુડ છે કોઈ પણ હોય શકે બરોબર છે પણ 8 ડિગ્રી એટલે 8 અક્ષાંશ તો થયો એ પછી આ મિનિટ અને સેકન્ડ છે શું છે સર ડિટેલમાં અત્યારે મને ખ્યાલ નથી આઈડિયા છે પણ અત્યારે સમયની વેડ અફવામાં અચ્છા તમને જ્યોગ્રાફીમાં કઈ લાઈન પસંદ છે ફિઝિકલ જ્યોગ્રાફી ગુજરાતની જ્યોગ્રાફી કે ભારતની ભૂગોળ ઇન્દિરા પોઈન્ટ બટ ઈ સુનામીમાં સબમર્જ થઈ ગયો તો અત્યારે રામેશ્વરમ આપણા ગુજરાતમાં 4 નેશનલ પાર્ક છે અત્યારે એક ગીર નેશનલ પાર્ક બીજું છે કાળિયાર બ્લેકબક નેશનલ પાર્ક વેળાવદર ત્રીજું છે વાંસદા નેશનલ પાર્ક અને ચોથું છે કચ્છમાં છે એક મિનિટ સોરી મરીન નેશનલ પાર્ક જામનગર સર ટેકનિકલ ખ્યાલ છે પણ એનો ફંક્શનલ શું કામ અલગ છે ખ્યાલ નથી ટેકનિકલી છે કે સર નેશનલ પાર્ક આપણે કોઈ પણ એક સ્પીશીઝ સ્પેસિફિક કન્ઝર્વેશન માટે નથી રાખતા એ ઓવરઓલ ઇકોસિસ્ટમ માટે બનાવી છે અને સેન્ચ્યુરી જે હોય છે એ કોઈ સ્પીશીઝ ના કન્ઝર્વેશન ના માધ્યમ થી બનાવીએ છીએ ગુડ ગો અહેડ ઓવર ગુડ ડ્રેસિંગ એન્ડ યોર ફેસ લુક વેરી ફ્રેશ યુ આર નીટ એન્ડ ક્લીન શેવ ફેસ મેન્ટેન ધીસ સ્ટેન્ડર્ડ Even your colors and dressing pattern is also good. Your sitting posture is good. So, I'm giving highest mark to you among all the candidates. Right? Thank you. And second thing, always keep pleasant face. Everybody would love to see your face. Right? So, keep pleasant. No tension. Your face doesn't show any kind of tension. You are very relaxed. And that is good. Good performance. But only one thing. Answer the question with depth. Yes. In totality, you should know that committee has no chance to reject your name. Right? Yes, sir. That is what is badly needed. Otherwise, your performance is good. Depth to chhe, but aaj precise thoda thavani zarur chhe. Yeah, chhe na. Ahi to thoda jana chhe. Yeah, expert hase juda juda bisay. Tamara આપ્યા ને તો આનો ખરેખર જવાબ મને ખ્યાલ છે પણ એવું થાય છે કે 3-4 લાઇનની સ્ટોરી થાય છે પણ જે તમે કહો છો 15 સેકન્ડ 20 સેકન્ડમાં પ્રિસાઇઝ આન્સર હજી હું શોધું છું બીજું સર એ પૂછવું હતું કે જેમ તમે કીધું કે બને તો થોડુંક સ્મિત સ્માઇલ કરવાની ટ્રાય કરી તો મને થયું કે કદાચ એ થોડુંક ઇન્ફોર્મલ નહીં લાગી જાય ને કે આ કેઝ્યુઅલ છે સ્માઇલિંગ મીન્સ પ્લેઝન્ટ ફેસ જો એનું લોજિક એક જ છે કે સાહેબ આપ યુપીએસસીના રિઝલ્ટ છેલ્લા 20 વર્ષના લઈ લો
એમાં કેટલા ટેકનોક્રેટ્સ આવ્યા, કેટલા આઈઆઈટીએન્સ આવ્યા, કેટલા આઈઆઈએમના લોકો સિલેક્ટ થઈને આવ્યા. એ લોકો આવ્યા છે સાહેબ, અને એ લોકોએ જ શાસનમાં મદદ કરી છે, તો હું કરી શકીશ બિંગ અ ટેકનોક્રેટ. સિમ્પલ લોજિક. And technocrats gives good result, that is what my belief is. કામ ચલાવો મેજિસ્ટેરિયલ પાવર્સ છે. હા, ઉપરની કોર્ટમાં જ્યાં સુધી જવાનું હોય ત્યાં સુધી વચ્ચેની વ્યવસ્થા તરીકે દરેક ન્યાય જે આપવામાં આવે છે એ માત્ર એ ઉપર અપીલમાં જઈ શકાય છે, બરાબર. એટલે કાર્યવાહક મેજિસ્ટ્રેટ છે. ઓકે. હા, કાર્યવાહક મેજિસ્ટ્રેટ છે, એનો લાભ મળે છે સાહેબ. ગવર્નન્સ ગવર્નન્સ બહુ જબરદસ્ત મળે. ટેકનોક્રેટ્સ બહુ જબરદસ્ત હોય તો કેવું આ એનાલિસિસ સ્ટ્રેન્થ મેથેમેટિકલ કેલ્ક્યુલેશન્સ આર વેરી ફાસ્ટ. ઓલ ધ બેસ્ટ. ઓકે, થેન્ક યુ સર. ઓકે, થેન્ક યુ સર. થેન્ક યુ સર.